હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ. આપડા કેવું ગુજરાતમાં પેલા કેવું હતું કે પેલા લોકો એમ કે અલે આ વરસાદ જ નથી આવતો, બહુ બફારો થાય છે, કેટલા દિવસ થઈ ગયા વરસાદ જ નહીં આવતો. તો તો લે લે વરસાદ લે. છેલ્લા 3 દિવસથી અમદાવાદમાં સતત વરસાદ પડે છે. હવે લોકો એમ કે છે કે વરસાદ જાય તો સારું છે, હવે ઓફિસ જવામાં બહુ પ્રોબ્લેમ થાય છે.